ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું શરીર અને સાંધાના દુખાવા દૂર કરી શરીર અને હાડકાં મજબૂત કરે તેવું કાળા તલનું કચરિયું। એકદમ બજારમાં મળે તેવું જ કચરિયું તમે ઘરે ફક્ત 5 થી 10 જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો અને શરીર માટે ખૂબ જ લાભદાયક હોય છે। તો શિયાળામાં એકવાર આ રીતે કચરિયું જરૂરથી બનાવવું જોઈએ। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો સૌથી પહેલાં તો કાળા તલનું કચરિયું બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા કાળા તલ લઈ લીધા છે। તો કચરિયું બનાવવા માટે તમારે હંમેશા આ રીતે કાચા તલનો જ ઉપયોગ કરવાનો છે, શેકેલા તલનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો। હવે એક મિક્સર જાર લઈશું અને બધા તલ મિક્સર જારમાં ઉમેરીશું અને પલ્સ કરીને આપણે તલને સારી રીતે ક્રશ કરીશું। તો તલમાંથી બિલકુલ પણ તેલ ના નીકળે એ માટે તમારે તલને પલ્સ ઉપર રાખીને જ આ રીતે ક્રશ કરવાના છે। તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે મેં પલ્સ ઉપર ફેરવતા જઈને તલને આ રીતે ક્રશ કરી લીધા છે અને આપણા તલમાંથી બિલકુલ પણ તેલ નથી નીકળ્યું। તો આ જ રીતના તમારે તલ ક્રશ કરવાના છે। હવે તેમાં બાકીની સામગ્રી ઉમેરીશું। તો અહીંયા મેં 1 કપ તલની સામે અડધા કપ જેટલો ઝીણો સમારેલો ગોળ લઈ લીધો છે। તો ગોળને આપણે આ રીતે ઝીણો સમારીને લઈશું એટલે એકદમ ઝડપથી તે તલ સાથે મિક્સ થઈ જશે। અને હવે અડધા કપ ગોળની સામે અહીંયા મેં 4 થી 5 નંગ જેટલી ખજૂર લઈ લીધી છે। મેં ફક્ત ગોળ કે પછી ફક્ત ખજૂરનો ઉપયોગ કરીને પણ કચરિયું બનાવી શકો છો, પણ ખજૂર પર શરીરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ વધારવામાં મદદ કરે છે। તો આપણે ઘરે બનાવતા હોઈએ તો થોડુંક હેલ્ધી સાઈડ બનાવીશું। અહીંયા મેં 5 નંગ જેટલી ખજૂરના ઠળિયા નીકાળીને લઈ લીધી છે। હવે તેમાં 2 ટીસ્પૂન જેટલા મગજતરીના બી ઉમેરીશું અને થોડાક આપણે પાછળથી ગાર્નિશિંગ માટે રાખીશું। સાથે જ તેમાં 2 ટેબલ સ્પૂન જેટલું સૂકા નારિયેળનું છીણ ઉમેરીશું। તો અહીંયા મેં ઘરે જ આ રીતે છીણ બનાવીને તૈયાર કરી લીધું છે અને થોડુંક આપણે ગાર્નિશિંગ માટે રાખીશું। અને હવે તેમાં તીખાસ માટે 2 ટીસ્પૂન સૂંઠનો પાવડર ઉમેરીશું। તો અહીંયા મેં ઘરે બનાવેલો સૂંઠનો પાવડર લઈ લીધો છે। ઘરે સૂંઠનો પાવડર કઈ રીતે બનાવો તેની રેસીપી મેં તમારી સાથે પહેલાં શેર કરેલી છે, લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે, તો તમે ત્યાંથી વિડીયો જોઈ શકો છો। ઘરે બનાવેલો સૂંઠનો પાવડર બજાર કરતાં વધારે સારો અને સ્ટ્રોંગ હોય છે, ભેળસેળવાળો નથી હોતો, તો તેનો ટેસ્ટ વધારે સારો લાગશે। હવે તેમાં 1 ટીસ્પૂન ગંઠોળાનો પાવડર ઉમેરીશું। કોઈ પણ કરિયાણાની દુકાનમાં તમને ગંઠોળા એકદમ આસાનીથી મળી જશે। તમે ઘરે આ રીતે ગંઠોળામાંથી પાવડર બનાવીને તૈયાર કરી શકો છો। અહીંયા જે કોઈ વસ્તુ ઉમેરેલી છે તેનું પ્રમાણ તમે તમારી પસંદ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો। હવે તેમાં 1 ટીસ્પૂન ખસખસ ઉમેરીશું। અહીંયા આપણે જે કોઈ વસ્તુ ઉમેરેલી છે તે શરીર માટે ખૂબ જ લાભદાયક અને ગુણકારી હોય છે। તો આ કચરિયું ખાવા માટે ખૂબ જ હેલ્ધી બનીને તૈયાર થશે। હવે બધી જ વસ્તુને આપણે ફરીથી પલ્સ કરતા જઈને સારી રીતે ક્રશ કરી લઈશું। તો ફરીથી આપણે તેને પલ્સ ઉપર જ ફેરવવાનું છે। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને એકદમ સારી રીતે પલ્સ કરીને મિક્સ કરી લીધી છે। તો આ રીતે આપણે નીચેથી લઈ ઉપર સુધી ફરીથી સ્પેચ્યુલા કે ચમચીની મદદથી બધા કચુરીને સારી રીતે મિક્સ કરીશું। તો બિલકુલ પણ કોઈ પણ વસ્તુના ટુકડા નથી રહી ગયા, તમે જોઈ શકો છો, અને આપણા તલમાંથી તેલ પણ બિલકુલ પણ નથી નીકળ્યું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ કચુરીઓને એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે અને બજારમાં જે કચુરીયું બનતું હોય છે તેને તલમાંથી પીસીને તેમાંથી તેલ નીકાળવામાં આવતું હોય છે, પણ આપણે ઘરે મિક્સર જારમાં કચરિયું બનાવીએ છીએ તો તલમાંથી બિલકુલ પણ તેલ નીકાળીને કચરિયું નહીં બનાવીએ, આપણે ઉપરથી તેલ ઉમેરીશું। તો અહીંયા મેં બજારમાંથી જે આ રીતે તલની બોટલ મળે છે તે લઈ લીધી છે અને તેની પ્રાઇસ છે 86 રૂપીસ। તો આ વધેલા તેલને તમે ખાવામાં પણ ઉપયોગ કરી શકો છો। આ તલનું તેલ ખાવામાં ઘણા ફાયદાકારક હોય છે। તો અહીંયા આપણે આ તલના તેલનો ઉપયોગ કરીશું એટલે કચરિયું ખાવામાં એકદમ ટેસ્ટી એવું લાગશે। તો હવે તેમાંથી આપણે 4 થી 5 ચમચી જેટલું તેલ આ રીતે મિક્સર જારમાં ઉમેરીશું। તો અહીંયા તમે વધારે કે ઓછું જે રીતે કચરિયું બનાવતા હોય તેલનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકો છો। અહીંયા ટોટલી મેં 5 ચમચી જેટલું તેલ આ રીતે મિક્સર જારમાં ઉમેરી દીધું છે। હવે ફરીથી આપણે પલ્સ કરીને કચરિયુંને સારી રીતે પીસી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું આપણું કચરિયું બનીને તૈયાર થયું છે। આ રીતે સ્પેચ્યુલાથી આપણે તેને ભેગું કરીએ તો કચરિયું એકદમ સરસ રીતે બાઇન્ડ થાય એ રીતનું થઈ ગયું છે અને એકદમ સરસ રીતે તેલ પણ આપણું કચરિયુંમાં મિક્સ થઈ ગયું છે।
તો આ જ રીતે તમારે પલ્સ કરતા જઈને બધી જ વસ્તુને સારી રીતે પીસવાની છે, એટલે તમારું એકદમ પરફેક્ટ બજાર જેવું જ કચરિયું બનીને તૈયાર થશે. હવે તૈયાર કરેલા કચરિયુંને આપણે આ રીતે એક બાઉલમાં ટ્રાન્સફર કરીશું. અને હવે આપણે હાથેથી કચરિયુંને સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે બાય ચાન્સ જો ગોળના ટુકડા અંદર રહી ગયા હશે તો એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. તો આ રીતે આપણે હાથમાં કચરિયું ભેગું કરીએ તો કચરિયું એકદમ સરસ રીતે બાઇન્ડ થઈ જાય એ રીતનું તમારું કચરિયું હોવું જોઈએ. અને આ રીતે બાઇન્ડ થયેલા કચરિયુંને આપણે છૂટું કરીએ તો એકદમ સરસ રીતે છૂટું પણ થઈ જવું જોઈએ. તો અહીંયા આપણું એકદમ પરફેક્ટ એવું કચરિયું બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે તેલ પણ એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે બજારમાં જે રીતે કચરિયુંને સર્વ કરવામાં આવે છે એ રીતે સર્વ કરવા માટે બાઉલમાં આ રીતે એકદમ સારી રીતે તલનું તેલ લગાવીશું. તો અહીંયા તમારે ઘીનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો, આ રીતે તેલનો ઉપયોગ જ કરવાનો છે. અને હવે વચ્ચે આપણે એક ખજૂરનો ઠળિયો નીકાળીને આ રીતે રાખીને પ્રેસ કરીશું. અને ઉપરથી થોડીક ખસખસ આપણે આ રીતે છાંટીશું, એટલે તેલ લગાવેલું હોવાના લીધે આપણી ખસખસ એકદમ સરસ રીતે બાઉલમાં ચોંટી જશે. અને હવે આપણે જે મગજતરીના બી રાખ્યા હતા તે પણ આ રીતે ઉમેરીશું. અને હવે તેમાં કાજુ અને બદામ રાખીશું. તો અહીંયા મેં કાજુ બદામને આ રીતે 2 પાર્ટમાં ડિવાઈડ કરી લીધી છે. તો આપણે જ્યારે સર્વ કરીએ ત્યારે કાજુ બદામ ઉપરથી સીધા રહે એ રીતે આપણે આ રીતે સર્વ કરીશું. તો એક કાજુ અને એક બદામ એ રીતે આપણે બાઉલમાં આ રીતે ગોઠવીશું. અને હવે જે સૂકા કોપરાનું છીણ આપણે બચાવીને રાખ્યું હતું તે બધું જ આ રીતે ઉપરથી છાંટી દઈશું. હવે તૈયાર કરેલા કચુરીઓને આપણે આ રીતે બાઉલમાં છેક ઉપર સુધી પ્રેસ કરતા જઈને ભરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો છેક ઉપર સુધી મેં આ રીતે કચરિયુંને બાઉલમાં પ્રેસ કરીને સેટ કરી લીધું છે. હવે આપણે કચરિયુંને સર્વ કરીશું. તો એક પ્લેટ લઈશું અને બાઉલને આ રીતે ઊંધો રાખીશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ બજારમાં મળે તેવું જ આપણું કાળા તલનું કચરિયું બનીને તૈયાર થયું છે. તો તમે ક્યારે આ રીતે શરીર માટે ખૂબ જ લાભદાયક એવું કાળા તલનું કચરિયું બજાર જેવું ઘરે ના બનાવ્યું હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ફક્ત 5 થી 10 જ મિનિટમાં તમે આ કચરિયું બનાવીને તૈયાર કરી શકો છો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.